વેલકમ ટુ અવર ચેનલ ITI MCQ ગુરુ। આજે આપણે ઇલેક્ટ્રોનિક્સ મિકેનિક ટ્રેડના પાવર સપ્લાય સર્કિટ ટોપિકના પ્રશ્નોનો અભ્યાસ કરીશું। જો આપ આ ચેનલ પર પ્રથમવાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો। અહીં તમને ટ્રેડ થિયરી, વર્કશોપ કેલ્ક્યુલેશન, એન્જિનિયરિંગ ડ્રોઈંગ અને એમ્પ્લોયેબિલિટી સ્કિલના ટોપિક વાઇઝ MCQ તેમજ CBT પેપર સોલ્યુશન મળશે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે। What type of ripple filter circuit is used for large load current requirements? લાર્જ લોડ કરંટ જરૂરિયાત માટે કયા પ્રકારની રિપલ ફિલ્ટર સર્કિટનો ઉપયોગ થાય છે? રાઈટ આન્સર ઓપ્શન બી, કેપેસિટર ઇનપુટ ફિલ્ટર। What is the current through the Zener diode with full load condition? ફૂલ લોડ સ્થિતિમાં જેનર ડાયોડમાંથી કેટલો કરંટ પસાર થાય છે? રાઈટ આન્સર ઓપ્શન ડી, મિનિમમ, ન્યૂનતમ। Which circuit produce the ripple waveform? કઈ સર્કિટ રિપલ વેવફોર્મ બનાવે છે? રાઈટ આન્સર ઓપ્શન બી, ફિલ્ટર સર્કિટ। Which component filter the ripple in rectifier circuit? કયું કોમ્પોનન્ટ રેક્ટિફાયર સર્કિટમાં રિપલ્સને ફિલ્ટર કરે છે? રાઈટ આન્સર ઓપ્શન એ, કેપેસિટર। Which parameter is maintained constant in Zener diode? Zener diode કયું પેરામીટર સતત જળવી રાખે છે? રાઈટ આન્સર ઓપ્શન સી, વોલ્ટેજ। What is the meaning of maximum safe reverse voltage across a diode? ડાયોડમાં મહત્તમ સુરક્ષિત રિવર્સ વોલ્ટેજનો અર્થ શું છે? રાઈટ આન્સર ઓપ્શન સી, PIV વોલ્ટેજ। What is the name of the circuit diagram? સર્કિટ ડાયાગ્રામનું નામ શું છે? રાઈટ આન્સર ઓપ્શન એ, બ્રિજ રેક્ટિફાયર। When does the Zener diode begin to conduct in reverse bias condition? Zener diode રિવર્સ બાયસ સ્થિતિમાં ક્યારે કંડક્ટ થાય છે? રાઈટ આન્સર ઓપ્શન ડી, વોલ્ટેજ એક્રોસ ઇટ રીચ ધ જેનર વોલ્ટેજ, તેની એક્રોસનું વોલ્ટેજ જેનર વોલ્ટેજ પર પહોંચતા। What is the current through the Zener diode under no load condition? નો લોડ સ્થિતિમાં જેનર ડાયોડમાંથી પસાર થતો કરંટ શું છે? રાઈટ આન્સર ઓપ્શન બી, મેક્સિમમ, મહત્તમ। What is the output pulse frequency of the full wave rectifier with input frequency of 50 Hz? 50 હર્ટ્ઝની ઇનપુટ ફ્રીક્વન્સી સાથેના ફૂલ વેવ રેક્ટિફાયરની આઉટપુટ પલ્સ ફ્રીક્વન્સી શું છે? રાઈટ આન્સર ઓપ્શન સી, 100 Hz। What is the maximum safe reverse voltage rating of a diode? ડાયોડનો મહત્તમ સુરક્ષિત રિવર્સ વોલ્ટેજ રેટિંગ શું છે? રાઈટ આન્સર ઓપ્શન બી, PIV વોલ્ટેજ, પીક ઇન્વર્સ વોલ્ટેજ। Which is the first step followed in troubleshooting of electronic circuit? ઇલેક્ટ્રોનિક સર્કિટના ટ્રબલ શૂટિંગમાં પ્રથમ પગલું કયું છે? રાઈટ આન્સર ઓપ્શન ડી, ફિઝિકલ એન્ડ સેન્સરી ટેસ્ટ। Which diode is used in low power communication circuit? લો પાવર કોમ્યુનિકેશન સર્કિટમાં કયા ડાયોડનો ઉપયોગ થાય છે? રાઈટ આન્સર ઓપ્શન બી,
Signal diode. What is the disadvantage of the two-diode full-wave rectifier compared with a bridge rectifier? Bridge rectifier ની તુલનામાં બે ડાયોડ ફૂલ વેવ રેક્ટિફાયરનો ગેરફાયદો શું છે? રાઈટ આન્સર ઓપ્શન એ, ધ નીડ ઓફ બલ્કી ટ્રાન્સફોર્મર. ભારે ટ્રાન્સફોર્મરની જરૂર પડે છે. What is the purpose of adding impurity to a pure semiconductor material? શુદ્ધ અર્ધવાહક મટીરીયલ માટે અશુદ્ધિ ઉમેરવા માટેની પ્રક્રિયા શું છે? રાઈટ આન્સર ઓપ્શન સી, ડોપિંગ. How much is the regulated output voltage? Regulated output voltage કેટલો છે? રાઈટ આન્સર ઓપ્શન સી, 12 વોલ્ટ. Which impurity is adding to form P-type semiconductor material? P-type semiconductor material બનાવવા માટે કઈ અશુદ્ધિ ઉમેરવામાં આવે છે? રાઈટ આન્સર ઓપ્શન એ, ગેલિયમ. Which impurity is adding to pure semiconductor to form N-type material? N-type material બનાવવા માટે શુદ્ધ સેમિકન્ડક્ટરમાં કઈ અશુદ્ધિ ઉમેરવામાં આવે છે? રાઈટ આન્સર ઓપ્શન ડી, આર્સેનિક. What is the output frequency of the pulsating DC in a two-diode full-wave rectifier? બે ડાયોડ ફૂલ-વેવ રેક્ટિફાયરમાં પલ્સેટિંગ ડીસીનું આઉટપુટ ફ્રીક્વન્સી શું છે? રાઈટ આન્સર ઓપ્શન બી, ડબલ ધ ઇનપુટ એસી ફ્રીક્વન્સી. ઇનપુટ ફ્રીક્વન્સી કરતા બમણી. What is the name of the process of converting AC into DC voltage? AC વોલ્ટેજને DC વોલ્ટેજમાં રૂપાંતર કરવાની પ્રક્રિયાનું નામ શું છે? રાઈટ આન્સર ઓપ્શન સી, રેક્ટિફાઇંગ. What is the effect on the output voltage in a bridge rectifier circuit with one diode open? બ્રિજ રેક્ટિફાયર સર્કિટમાં એક ડાયોડ ઓપન હોય તો આઉટપુટ વોલ્ટેજ પર શું અસર થાય છે? રાઈટ આન્સર ઓપ્શન એ, હાફ ઓફ ધ રેટેડ આઉટપુટ વોલ્ટેજ. રેટેડ કરેલ આઉટપુટ વોલ્ટેજનો અડધો ભાગ ઉત્પન્ન થાય છે. What is the peak-to-peak voltage in a bridge rectifier circuit with load current of 12 milliampere, capacitance of 470 Faraday and 50 Hz supply frequency? 10 મિલિએમ્પિયર લોડ કરંટ, 470 ફેરાડે કેપેસિટન્સ અને 50 હર્ટ્ઝ સપ્લાય ફ્રીક્વન્સીની ક્ષમતા ધરાવતા બ્રિજ રેક્ટિફાયર સર્કિટમાં પીક ટુ પીક વોલ્ટેજ શું છે? રાઈટ આન્સર ઓપ્શન ડી, 0.213 વોલ્ટ. What is the minimum current rating of 4 diode bridge rectifier to supply load current of 1.8 ampere? 1.8 એમ્પિયર લોડ કરંટને સપ્લાય કરવા માટે 4 ડાયોડ બ્રિજ રેક્ટિફાયરની ન્યૂનતમ કરંટ રેટિંગ શું છે? રાઈટ આન્સર ઇઝ ઓપ્શન એ, 1.8 એમ્પિયર. Thank you for watching our channel ITI MCQ Guru. Please subscribe our channel, like, share and comment.